TYBSc હોમ સાયન્સ સેમેસ્ટર 6 પેપર નંબર 7 એપ્લાઇડ ફિઝિયોલોજી એમાં આપણે આગળ યુનિટ નંબર 1 જોયું. હવે યુનિટ નંબર 2 એમાં છે ડાયજેશન એન્ડ એબ્સોર્પ્શન ઓફ ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ એટલે કે પાચન તંત્રમાં ખોરાકનું પાચન અને શોષણ. આપણે ફર્સ્ટ યરમાં હતા ત્યારથી ફૂડ એન્ડ ન્યુટ્રિશન વિષયની અંદર ભણતા આવ્યા છીએ કે ખોરાકનું પાચન અને દહન કઈ રીતે થાય છે. એવી જ રીતે ફર્સ્ટ યરમાં ફિઝિયોલોજી વિષય હતો, એમાં પણ ખોરાકનું પાચન અને દહન કઈ રીતે થાય છે તે જોતા આવ્યા છીએ અને આપણે એનો વિસ્તારપૂર્વક ભણ્યું પણ છીએ. ખોરાકના પાચનની શરૂઆત મોઢામાંથી જ થાય છે. મોઢામાં લાળ ગ્રંથિ આવેલી છે અને લાળ ગ્રંથિમાં ખોરાક ભળે એટલે ખોરાક પોચો પડે છે અને પોચો પડી જાય છે એટલે ખોરાક મીઠો લાગે છે અને કાર્બોહાઈડ્રેટનું પાચનની શરૂઆત જીભ અને મોઢામાંથી જ થઈ જાય છે. આમ ખોરાકનું પાચન અને શોષણ આપણે જોઈએ. માનવ શરીરમાં જુદા જુદા અંગો આવેલા છે. આ અંગો ભેગા થઈને જુદા જુદા તંત્રો બનાવે છે. તે પૈકીના તંત્રમાં પાચન તંત્ર એક અગત્યનું તંત્ર છે. આ પાચન તંત્રનું મુખ્ય કાર્ય ખોરાકમાં રહેલ મુખ્ય 3 તત્વો કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટનું પાચન કરીને તેને સાદા અંગમાં ફેરવવાનું છે. આ સમગ્ર પ્રક્રિયાને આપણે ડાયજેશન એટલે કે પાચન તરીકે ઓળખીએ છીએ. પાચનની પ્રક્રિયામાં મુખ્યત્વે 3 ઘટકોનું નીચે પ્રમાણે સાદા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. જેમ કે કાર્બોહાઈડ્રેટ્સ છે તે મોનોસેકેરાઇડમાં રૂપાંતર પામે છે. બીજા શબ્દોમાં કહીએ તો કોમ્પ્લેક્સ શર્કરાનું સિમ્પલ શર્કરામાં રૂપાંતર થાય છે. પ્રોટીનનું એમિનો એસિડમાં રૂપાંતર થાય છે. ચરબીનું ગ્લિસરોલમાં નાના અણુમાં રૂપાંતર પામે છે. આમ પાચન તંત્રમાં મોં વાટે કોઈ પણ પ્રકારનો ખોરાક લીધો હોય એમાં રહેલા મુખ્ય 3 પદાર્થનું સાદા પદાર્થમાં રૂપાંતર થતું હોય છે અને તે પાચન તંત્ર કે પાચન ક્રિયાનો હેતુ છે. પાચનની ક્રિયા દ્વારા જે ઘટકો સાદા ઘટકોમાં રૂપાંતર પામે તે લોહીમાં ભળે છે અને જ્યાંથી તે લોહીમાં ભળવાની શરૂઆત થાય તેને આપણે શોષણ તરીકે ઓળખીએ છીએ. પાચન તંત્રના જુદા જુદા અંગોમાં પાચન અને શોષણની ક્રિયા નીચે મુજબ જોવા મળે છે. એમાં પહેલું છે મોંમાં થતું પાચન. મોંમાં લાળ ગ્રંથિ આવેલી હોય છે અને આ લાળ ગ્રંથિમાંથી લાળ રસ સ્ત્રવતો હોય છે. આ લાળ રસના બંધારણમાં મુખ્યત્વે આલ્બ્યુમિન, ગ્લોબ્યુલિન અને અન્ય ક્ષારો આવેલા હોય છે. આ ક્ષારોની સાથે તેમાં ટાઇલિન નામનો ઉત્સેચક આવેલો હોય છે અને આ ટાઇલિન નામનો ઉત્સેચક સૌથી પહેલા મોંમાં આવેલા ખોરાકમાંના સ્ટાર્ચનું માલ્ટોઝ અને શર્કરામાં રૂપાંતર કરે છે અને તેથી ખોરાકને ચાવીને ખાવાથી ખોરાક આપણને મીઠો લાગે છે. અન્ય પદાર્થનું મોટા ભાગમાં અહીં પાચન થતું નથી. ખોરાક મોં દ્વારા અન્નનળીમાં પ્રવેશે ત્યારે પણ આ ટાઇલિન નામનો ઉત્સેચક સ્ટાર્ચનું માલ્ટોઝમાં રૂપાંતર કરવાની પ્રક્રિયા જાળવી રાખે છે, પરંતુ અન્નનળીમાં અન્ય કોઈ પણ રીતે ખોરાકનું પાચન થતું નથી. બીજું છે જઠરમાં થતું પાચન. જઠરમાં જઠર ગ્રંથિ આવેલી હોય છે અને તેમાં જઠર રસ ઉત્પન્ન થાય છે. આ જઠર રસમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ હોવાને કારણે તેનું માધ્યમ એસિડ હોય છે. આ જઠરમાં ખોરાક ન આવ્યો હોય ત્યારે પણ જઠર રસ ઉત્પન્ન થતો હોય છે. ખોરાક જઠરમાં આવ્યા બાદ 2 થી 3 કલાક પડ્યો રહે છે અને જઠર રસની સાથે વલોવાતો રહે છે. તેથી તેને કારણે તેના પાચનની ક્રિયા થાય છે. પ્રોટીનનું પાચન. જઠરમાં પ્રોટીનનું પાચન. જઠરમાં રહેલ પેપ્સિન નામનો ઉત્સેચક એસિટિક માધ્યમમાં ક્રિયાશીલ બને છે અને ખોરાકમાં આવેલ જુદા જુદા ઘટકો પૈકી પ્રોટીન ઉપર અસર કરીને નીચે પ્રમાણેની પાચનની પ્રક્રિયા કરે છે. આ પાચનની ક્રિયા પ્રોટીનમાંથી પેપ્ટોન સુધીની હોય છે. આ સમગ્ર પ્રક્રિયામાં પ્રોટીનમાં રહેલા મોટા અણુઓનું પ્રાઇમરી અને સેકન્ડરી પ્રોટીઓઝમાં રૂપાંતર પામે છે અને તેમાંથી પેપ્ટોન્સમાં ફેરવાય છે. બીજા શબ્દોમાં કહીએ તો પ્રોટીનના મોટા અણુઓ નાના અણુમાં રૂપાંતર પામે છે અને ખોરાક અર્ધપાચિત અવસ્થામાં આવી જાય છે. જઠર રસમાં બીજો ઉત્સેચક રેનિન છે. તેનાથી દૂધનું દહીં બને છે. દૂધમાં રહેલું કેસિનોજન રેનિન દ્વારા કેસિનમાં ફેરવાય છે, જે કેલ્શિયમ સાથે અદ્રાવ્ય અવસ્થામાં રહે છે. તેને કારણે જઠરમાં રહેલ દૂધનું દહીં જેવા પદાર્થમાં રૂપાંતર થાય છે. ત્યારબાદ આગળની ક્રિયામાં દહીંનું પેપ્સિન અને હાઇડ્રોક્લોરિક એસિડ
એટલે કે HCl ભેગા મળીને ઉપર દર્શાવ્યા મુજબ પ્રક્રિયામાં પસાર થઈને પેપ્ટન્સમાં રૂપાંતર પામે છે. આ ઉપરાંત જઠરમાં કેટલાક પ્રોટીન ખોરાક એકદમ સુંવાળા બને છે, જેમ કે ફાઇબ્રિન અને કોલેજનના તંતુઓ એકદમ ફૂલી જઈને જેલી જેવો સુંવાળો જથ્થો બનાવે છે. કોલેજનનું જઠરરસમાં જિલેટિનમાં રૂપાંતર કરે છે. જો મ્યુસિન હોય તો તે એક પ્રકારનું ગ્લુટોપ્રોટીન છે. તેનું પાચન થઈને પેપ્ટન્સ અને ગ્લુકોઝ જેવા પદાર્થ બને છે. જઠરમાં કાર્બોહાઈડ્રેટનું પાચન. આગળ આપણે જોઈ ગયા જેમ કે મોંમાં ટાઇલિન નામના ઉત્સેચક દ્વારા સ્ટાર્ચનું માલ્ટોઝ શર્કરામાં રૂપાંતર થતું હોય છે. આ પ્રક્રિયા અન્નનળીમાં પણ ચાલુ રહે છે અને ખોરાક જઠરમાં આવે ત્યારે થોડા સમય માટે ક્રિયાશીલ રહે છે, પરંતુ જઠરરસના બંધારણમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ હોવાથી માધ્યમ એસિડિક બને છે અને તેથી ટાઇલિન નામનો ઉત્સેચક થોડા જ સમયમાં જઠરમાં નિષ્ક્રિય બની જાય છે. બીજા શબ્દોમાં કહીએ તો જઠરમાં માલ્ટોઝનું સ્ટાર્ચમાં રૂપાંતર થવાની પ્રક્રિયા લાંબો સમય ટકતી નથી. આમ પણ આ બદલાયેલી પીએચમાં કાર્બોહાઈડ્રેટનું પાચન જઠરમાં ખૂબ જ અલ્પ પ્રમાણમાં થાય છે. ત્યાર પછી છે ચરબીનું પાચન. જઠરમાં પ્રોટીનનું પાચન થતાં ચરબી એક પ્રકારના અલગ રૂપમાં જ આવીને જઠરમાં તરવા માંડે છે. આ ચરબી જઠરરસમાંના એસિડ અને લાઇપેઝ ઉત્સેચકની મદદથી ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર પામે છે. અહીં ચરબીનું પાચન ખૂબ જ અલ્પ પ્રમાણમાં થાય છે, તેથી બાકીનું પાચન નાના આંતરડાના શરૂઆતના ભાગમાં થાય છે. આ આપણે જોઈ શકીએ કે જઠરના 3 ઘટક આવતા હોય, પરંતુ એસિડિક માધ્યમમાં સૌથી વધુ પાચનની ક્રિયા થતી હોય તો તે પ્રોટીનનું જ છે. આ માધ્યમમાં કાર્બોહાઈડ્રેટ અને ચરબીનું પાચન બહુ મોટા પાયે થતું નથી, ત્યાં તો તે ફક્ત અલ્પ પ્રમાણમાં જ થાય છે. ત્યાર પછી છે નાના આંતરડામાં થતું પાચન. નાના આંતરડાના શરૂઆતના ભાગને ગ્રહણી કહેવામાં આવે છે. જે નાના આંતરડાનો શરૂઆતનો ભાગ છે તેની લંબાઈ આશરે 25 સેન્ટીમીટર જેટલી હોય છે અને તેમાં સ્વાદુપિંડ અને યકૃત નલિકા મારફતે જોડાય છે. આ બંને અંગમાંથી સ્રવતા રસો ગ્રહણીમાં ભળે છે. તદુપરાંત આંત્રરસનું માધ્યમ બેઝિક હોય છે. જઠરમાંથી ખોરાક નાના આંતરડાના શરૂઆતના ભાગમાં પહોંચે ત્યારે તેમાં નીચે મુજબના ફેરફાર થયેલા હોય છે. પહેલું છે થોડાક પ્રોટીનનું પેપ્ટોનમાં રૂપાંતર થયેલ છે. બીજું ચરબી વલોવાઈ ગયેલ હોય છે. ત્રીજું કાર્બોહાઈડ્રેટ પદાર્થમાં ખૂબ જ નાનકડો ભાગ સ્ટાર્ચનો માલ્ટોઝમાં રૂપાંતરિત થયેલ હોય છે. આ સમગ્ર પદાર્થને આંત્રરસ, સ્વાદુપિંડ રસ, પિત્તરસ તેને ક્ષારીય એટલે કે આલ્કલાઇન બનાવે છે. આ આલ્કલાઇન એટલે કે બેઝિક માધ્યમમાં ખોરાકના 3 ઘટકોનું પાચન નીચે મુજબ થાય છે. એમાં છે પ્રોટીનનું પાચન. સ્વાદુપિંડ રસના 2 ઉત્સેચકો ક્રિમોટ્રિપ્સોજન અને ટ્રિપ્સોનોજન નિષ્ક્રિય સ્વરૂપે હોય છે. તે એન્ટેરોકાઇનેઝ નામના સહ-ઉત્સેચકની મદદથી સક્રિય ટ્રિપ્સિનોજન ક્રિમોટ્રિપ્સિનમાં રૂપાંતરિત થાય છે અને પ્રોટીનનું પાચન કરે છે, જેમ કે પ્રોટીનમાંથી પેપ્ટોન અને તેમાંથી પોલીપેપ્ટાઇડ. આ રીતે જે પોલીપેપ્ટાઇડ અને તેના ઉપર સ્વાદુપિંડ રસના જ અન્ય 2 ઉત્સેચકો કાર્બોક્સિક પેપ્ટિડોઝ અને એમિનો પેપ્ટિડોઝ અંતિમ પદાર્થ તરીકે એમિનો એસિડ બનાવે છે. ત્યાર પછી છે કાર્બોહાઈડ્રેટનું પાચન. નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટ સાવ ઓછો પાચન થઈને આવતો હોય છે. અહીં એમાઇલેઝ ઉત્સેચકની મદદથી બાકીનો બધો સ્ટાર્ચ કે અન્ય પોલિસેકેરાઇડ માલ્ટોઝ શર્કરામાં ફેરવાય છે. આ માલ્ટોઝ શર્કરા ઉપર માલ્ટોઝ ઉત્સેચક કામ કરીને ગ્લુકોઝ બને છે, જ્યારે સુક્રોઝ અને લેક્ટિક શર્કરા ઉપર સુક્રોઝ અને લેક્ટોઝ ઉત્સેચક કાર્ય કરીને ગ્લુકોઝ અને અન્ય આદિ શર્કરામાં રૂપાંતર પામે છે. ત્યાર પછી છે ચરબીનું પાચન. અહીં ચરબીના પાચનની શરૂઆત સ્વાદુપિંડ રસ અને આંત્રરસના લાઇપેઝથી થાય છે. આ લાઇપેઝ નામનો ઉત્સેચક પિત્તરસની હાજરીમાં વધારે સક્રિય બને છે અને કાર્યને અનેક ગણું સફળ બનાવે છે. પિત્તરસમાંના પિત્તક્ષારો ચરબીનો મોટો ગોલકોને નાના નાના બિંદુમાં ફેરવે છે અને પછી લાઇપેઝ તેનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર કરે છે. તદુપરાંત સ્વાદુપિંડ રસમાં રહેલ ન્યુક્લિયેઝ અને ઉત્સેચક અમાઇલેઝ ઉપર પ્રક્રિયા કરીને પ્યુરિન, પિરિમિડિન જેવા બેઝ, ફોસ્ફરિક એસિડ અને પેન્ટોઝ શર્કરામાં રૂપાંતર કરે છે. આમ ખોરાકનું પાચન જુદી જુદી રીતે થાય છે. ત્યાર પછી છે ખોરાકનું શોષણ. જઠરમાં અને નાના આંતરડામાં પાચન થયા બાદ પાચન ક્રિયાના અંતે જે પદાર્થો બનેલા છે તે રુધિર અથવા લસિકામાં દાખલ થવાની ક્રિયા એટલે શોષણ. જેમ પાચનની ક્રિયા અગત્યતા ધરાવે છે, તેમ શોષણ ક્રિયા પણ પોતાની રીતે અગત્યતા ધરાવે છે. આ શોષણની ક્રિયામાં જઠરમાં
ખૂબ જ અલ્પ માત્રામાં શોષણ થાય છે. તેનું એક મુખ્ય કારણ એ છે કે ત્યાં પચેલો આહાર શોષણની ક્રિયાને લાયક હોતો નથી. એમ છતાં ગ્લુકોઝ, દારૂ અને સોલ્યુશન અને અન્ય કેટલીક દવાઓ અહીં શોષાય છે. બીમાર વ્યક્તિને નબળાઈ લાગે ત્યારે ગ્લુકોઝનું પાણી આપવામાં આવે છે. આ ગ્લુકોઝ મોનોસેકેરાઇડ હોવાથી એના ઉપર પાચનની ક્રિયા જરૂરી ન હોવાથી જઠર દ્વારા તાત્કાલિક લોહીમાં શોષાઈ જાય છે, જે આપણને શક્તિ અને સ્ફૂર્તિ બંને આપે છે. તેવી જ રીતે શરીરના અગત્યના ઇલેક્ટ્રોલાઇટ્સની પૂર્તિ કરવા માટે ઇલેક્ટ્રોલાઇટ્સ પાવડર પાણીમાં નાખીને આપવામાં આવે તો શરીરમાં ખૂટતા ઇલેક્ટ્રોલાઇટ્સની પૂર્તિ તુરંત જ કરી શકાય છે. આમ જઠરમાં પાચનની ક્રિયા ખૂબ જ અલ્પ પ્રમાણમાં થાય છે અને જે કોઈ પાચનની ક્રિયા થાય તે પ્રોટીનયુક્ત પદાર્થની હોય છે. જઠર પછીના નાના આંતરડાના શરૂઆતના ભાગમાં પાચનની ક્રિયા સંપૂર્ણ બને છે, જ્યારે પાછળના ભાગમાં શોષણ ક્રિયા ભાગ ભજવે છે. નાના આંતરડાના પાછળના ભાગમાં શોષણ ક્રિયા કરવા માટેના કેન્દ્ર આવેલા હોય છે, જેમ કે CHOના પાચનના અંતે મળેલ મોનોસેકેરાઇડ અને પ્રોટીનના પાચનના અંતે મળેલ એમિનો એસિડ શોષણ કેન્દ્ર દ્વારા શોષાય છે અને રુધિરમાં ભળે છે. ચરબીયુક્ત પદાર્થના પાચનના અંતે બનેલ ફેટી એસિડ અને ગ્લિસરોલ લસિકા વાહિની દ્વારા લસિકા સાથે ભળે છે. નાના આંતરડા પછી મોટા આંતરડામાં મુખ્યત્વે વધારાના પાણીનું શોષણ થાય છે અને ત્યાં સ્ટૂલ બને છે. આમ ખોરાકનું પાચન અને શોષણ માનવ શરીરમાં થાય છે અને જો વ્યવસ્થિત રીતે શરીરમાં ખોરાકનું પાચન અને શોષણ થતું હોય તો વ્યક્તિ નિરોગી રહે છે, પણ જો વ્યવસ્થિત રીતે પાચન ન થતું હોય તો વ્યક્તિ નિરોગી રહી શકતો નથી અને એને કોઈ પ્રકારના નાના મોટા રોગ થતા જ હોય છે. અસ્તુ.